नमस्कार विद्यार्थी मित्रों, आज आप धोरण छ विषय संस्कृत एकम पांच मम विद्यालय पाठ शीखीशू। तो प्रस्तावना जो लीए, प्रस्तुत एकम में अनिल अने राजीवनी पारस्परिक वातचीत सरल वाक्यों अने संवादों द्वारा रजू करवामां आवी छे। एकम में आता शाळाना परिचयना आधार विद्यार्थी पोताना घरनो शाळानो गाम के शहेरनो परिचय संस्कृत में टूंका वाक्यों द्वारा आपी सके छे। तो विद्यार्थी मित्रों, अहीं जोईए आपणे मम विद्यालय। मम एटले मारी, विद्यालय एटले शाळा के विद्यालय। तो अहीं चित्रमां जे देखाय छे शाळा देखाय छे। अहीं बे बाळको छे ए स्कूल तरफ जई रह्या छे, बे बाळको रमत रमे छे अने अहीं राजीव अने अनिल बे वातचीत करे छे। तो आ राजीव जे छे ए अनिल ने पोतानी शाळा बतावे छे। ते कहे छे कि मारी शाळामां प्रार्थना खंड छे, वर्गखंड छे, पुस्तकालय छे, रमतनुं मैदान छे, औषध बाग छे। तो आ बधी जे छे त्यां ते पोते कयुं काम करे छे ते बे वच्चे अहीं संवादो थाय छे ते आपणे संस्कृत भाषामां जोईशुं। तो विद्यार्थी मित्रों, पहेला आपणे पाठनुं वाचन करशुं। तो जोईए, राजीव पश्य अनिल मम विद्यालय, मम विद्यालय सुंदरम अस्ति। अनिल सत्यम विद्यालय विशाल अपि अस्ति। राजीव अहम प्रतिदिनम विद्यालय आगच्छामि। अनिल विद्यालय आरंभ कदा भवति। राजीव मम विद्यालयस्य आरंभ एकादशवादने भवति। आरंभे अहम प्रार्थनाखंडं गच्छामि, तत्र अहम प्रार्थना करोमि। अनिल भवतः वर्गखंड कुत्र अस्ति। राजीव मम वर्गखंड प्रार्थनाखंडस्य समीपे एवम् अस्ति। अनिल भवतः वर्गशिक्षक क अस्ति। राजीव हर्षा महोदया मम वर्गशिक्षिका अस्ति, सा संस्कृतं पाठयति। अनिल भवतः विद्यालये पुस्तकालय अस्ति वा। राजीव आम अहं पुस्तकालये पुस्तकं पठामि, मम विद्यालये विशालं क्रीडाङ्गणमपि अस्ति, विराम समये अहं तत्र खेलामि। अनिल अहो भवतः विद्यालये रमणीयम् उद्यानमपि अस्ति। राजीव न केवलम् उद्यानम्, उद्याने औषधबाग अपि अस्ति। अनिल भवतः रोपित वृक्ष अपि अस्ति वा। राजीव आम पश्य एष वृक्ष मया रोपित अस्ति। अनिल उत्तमं, तर्हि भवान् गृह कदा गच्छति। राजीव अहं सायं पञ्चवादने गृहं गच्छामि। अनिल भवतः विद्यालय ननु सुन्दरः अस्ति। तो विद्यार्थी मित्रों, पाठनुं वाचन कर्युं, हवे आपणे पाठना शब्दार्थने भाषांतर शीखीशुं। तो जोईए, राजीव अने अनिल बे वातचीत करे छे, एना संवादो जोईशुं। राजीव पश्य अनिल एष मम विद्यालय। तो राजीव शुं कहे छे, पश्य एटले के जो, अनिल ते राजीवनो मित्र छे, एष एटले आ, मम एटले मारी, विद्यालय एटले विद्यालय, के जो अनिल आ मारी विद्यालय छे के मारी शाळा छे। मम विद्यालय सुंदर अस्ति। मम एटले मारी, विद्यालय एटले शाळा, सुंदर एटले सुंदर, अस्ति एटले छे। तो शुं कहे छे कि मारी शाळा सुंदर छे। तो राजीव कहे छे, जो अनिल आ मारी शाळा छे, मारी विद्यालय सुंदर छे। अनिल सत्यम विद्यालय विशाल अपि अस्ति। तो शुं कहे छे अनिल, सत्यम एटले के साचुं, विद्यालय एटले विद्यालय, विशाल एटले मोटी, अपि एटले पण, अस्ति एटले छे, के साचुं विद्यालय विशाळ पण छे। तो राजीव अहम प्रतिदिनम विद्यालयमां आगच्छामि। तो अहम एटले हूँ, प्रतिदिनम एटले के दररोज, विद्यालयम एटले शाळामां, आगच्छामि एटले के आवुं छुं, गच्छामि एटले जाउं छुं थाय, अने आगच्छामि एटले आवुं छुं थाय। अनिल विद्यालयस्य आरंभ्य कदा भवति। तो अनिल शुं पूछे छे कि विद्यालयस्य एटले विद्यालयने आरंभ एटले के शुरुआत, कदा एटले क्यारे, भवति एटले के थाय छे। तो अनिल शुं पूछे छे के विद्यालयनी शुरुआत क्यारे थाय छे। अहीं राजीव कहे छे के हूँ दररोज विद्यालय आवुं छुं, एटले अहीं अनिल पूछे छे के विद्यालयनी शुरुआत क्यारे थाय छे।
तो राजीव कहे छे मम विद्यालयस्य आरंभ्य एकादश वादने भवति। तो शू जवाब आपे छे राजीव के मम एटले मारी विद्यालयस्य एटले विद्यालय आरंभ एटले के शुरुआत एकादश वादने भवति। एकादश वादने एटले केटला वागे 11 वागे भवति एटले थाय छे। तो शू कहे छे के मारी साढ़ा 11 वागे शुरू थाय छे। आरंभे अहम प्रार्थना खंडम गच्छामि। आरंभे एटले के शुरुआत में अहम एटले हूँ, प्रार्थना खंडम एटले प्रार्थना खंड में, गच्छामि एटले जाऊँ छू के शुरुआत में हूँ प्रार्थना खंड में जाऊँ छू। तत्र अहम प्रार्थना करोमि, तत्र एटले त्या, अहम एटले हूँ, प्रार्थना एटले प्रार्थना, करोमि एटले करूँ छू, त्या हूँ प्रार्थना करूँ छू। तो शू कहे छे शुरुआत में हूँ प्रार्थना खंड में जाऊँ छू अने त्या हूँ प्रार्थना करूँ छू। अनिल भवत वर्गखंड कूत्र अस्ति। तो भवत एटले के एनो अर्थ थाय छे आपनो, वर्गखंड एटले वर्गखंड, कूत्र एटले क्या, अस्ति एटले छे। तो शू कहे छे अनिल के आपनो वर्गखंड क्या छे। तो अहीं आपणे जे जोयुं एनुं भाषांतर फरीथी जोईशुं। तो राजीव जो अनिल आ मारी विद्यालय छे, मारी विद्यालय सुंदर छे। अनिल साचू, विद्यालय विशाळ पण छे। तो राजीव हूँ दररोज शाळामां जाऊँ छू। अनिल सॉरी हूँ दररोज शाळामां आवूँ छू। अनिल विद्यालयनी शुरुआत क्यारे थाय छे। राजीव मारा विद्यालयनी शुरुआत 11 वागे थाय छे। तो शुरुआतमां हूँ प्रार्थना खंडमां जाऊँ छू, त्या हूँ प्रार्थना करूँ छू। अनिल आपनो वर्गखंड क्या छे। तो राजीव मम वर्गखंड प्रार्थनाखंडस्य समीपे एवं अस्ति। तो राजीव शू कहे छे मम एटले मारो, वर्गखंड एटले वर्गखंड, ए पोते क्लास में बेसीने भणे छे। प्रार्थनाखंडस्य एटले प्रार्थनाखंडनी समीपे एटले नजीकमां, एवं शब्दनो अर्थ थाय छे ज, अस्ति एटले छे। तो शू कहे छे राजीव के मारो वर्गखंड प्रार्थना खंडनी नजीकमां ज छे। अनिल भवत वर्ग शिक्षक क अस्ति। भवत एटले के आपना, वर्ग शिक्षक एटले वर्ग शिक्षक, क अस्ति क एटले कोण, अस्ति एटले छे। तो शू कहे छे के आपना वर्ग शिक्षक कोण छे। राजीव हर्षा महोदया मम वर्ग शिक्षिका अस्ति, सा संस्कृतम पाठयति। तो राजीव शू कहे छे हर्षा महोदया एटले हर्षा महोदय, मम एटले मारा, वर्ग शिक्षिका एटले वर्ग शिक्षक, अस्ति एटले छे, सा संस्कृतम पाठयति, सा एटले ते, संस्कृतम एटले संस्कृत, पाठयति एटले भणावे छे के ते संस्कृत भणावे छे। तो शू कहे छे राजीव हर्षा महोदया मारा वर्ग शिक्षक छे, ते संस्कृत भणावे छे। पछी जोईए अनिल भवत विद्यालय पुस्तकालय अस्ति वा। तो अहीं आपणे जोवानुं छे भवत एटले आपनी, विद्यालय एटले शाळामां, पुस्तकालय एटले लाइब्रेरी, वाचनालय, अस्ति एटले छे, वा शब्दनो अर्थ आपणे लेवानो छे शू। तो अहीं अनिल प्रश्न करे छे શું આપની શાળામાં પુસ્તકાલય છે। તો વાનો અર્થ આપણે શું લેવાનું છે એટલે શું પ્રશ્ન કરે છે અનિલ કે શું આપની શાળામાં પુસ્તકાલય છે। તો રાજીવ આમ, આમ શબ્દનો અર્થ થાય છે હા, કે હા પુસ્તકાલય છે। અહમ પુસ્તકાલયે પુસ્તકં પઠામી, મમ વિદ્યાલયે વિશાલં ક્રીડાગણકં અપિ અસ્તિ, વિરામ સમયે અહમ તત્ર ખેલામી। તો અહમ શબ્દનો અર્થ થાય છે કે હું પુસ્તકાલય એટલે પુસ્તકાલયમાં, લાઇબ્રેરી કે વાચનાલય, પુસ્તકમ પઠામી એટલે પુસ્તક વાંચું છું। તો કે પુસ્તકાલયમાં ઘણા બધા પુસ્તકો હોય છે, તો ત્યાં આપણે વાંચવા માટે જવાનું હોય છે, એટલે ત્યાં રાજીવ પણ ત્યાં જઈને પુસ્તક વાંચે છે। મમ એટલે મારી, વિદ્યાલય એટલે વિદ્યાલયમાં, વિશાલમ એટલે મોટું, ક્રીડા કણકમ અપી અસ્તિ, ક્રીડા ગણકમ એટલે રમતનું મેદાન, અપી એટલે પણ, અસ્તિ એટલે છે, કે મારી શાળામાં વિશાળ રમતનું મેદાન પણ છે। વિરામ સમયે અહમ તત્ર ખેલામી, વિરામ સમયે એટલે કે રિસેસના સમયમાં, અહમ એટલે હું, તત્ર એટલે ત્યાં, ખેલામી એટલે રમું છું, કે વિરામના સમયે ત્યાં હું રમું છું। અનિલ અહો ભવત વિદ્યાલયે રમણીય ઉદ્યાનમ અપી અસ્તિ। તો અનિલ શું કહે છે અરે
आपनी विद्यालय में रमणीय उद्यानम एटले रमणीय शब्द अर्थ थाय के सुंदर, उद्यानम एटले बगीचो, अपी एटले पण, अस्ति एटले छे के अरे आपनी विद्यालय में तो रमणीय बाग पण छे। राजीव, न केवलम उद्यानम, उद्याने औषध बाग अपी अस्ति। तो राजीव शू कहे, न एटले नकार, केवलम एटले मात्र, उद्यानम मात्र बगीचो ज नथी एम थशे, उद्यानम एटले बगीचो के मात्र बगीचो ज नथी, उद्याने एटले बगीचामां, औषध बाग एटले औषध एटले दवा बाग के औषध माटेनो बाग, अपी एटले पण, अस्ति एटले छे। तो शू के बगीचामां फक्त बगीचो ज नथी पण बगीचामां औषध बाग पण छे, एटले दवा माटे ઉપયોગમાં આવતા વૃક્ષો પણ છે એમ કહેવા માગે છે। તો શું કહે છે, માત્ર બગીચો નથી બગીચામાં ઔષધ બાગ પણ છે। અનિલ, ભવત રોપિત વૃક્ષ અપિ અસ્તિ વા, તહી અનિલ પ્રશ્ન કરે છે, ભવત એટલે આપને, રોપિત એટલે રોપેલું, વૃક્ષ એટલે વૃક્ષ, અપિ એટલે પણ, અસ્તિ એટલે છે, વા શબ્દનો અર્થ થાય છે શું। તહી અનિલ શું પ્રશ્ન પૂછે છે કે શું આપે રોપેલું વૃક્ષ પણ છે, શું પૂછે છે કે ઔષધ બાગ છે તો ત્યાં શું આપે રોપેલું વૃક્ષ પણ છે એમ। તો રાજીવ, આમ, આમ એટલે કે હા, પશ્ય ઈસ વૃક્ષ મયા રોપિત અસ્તિ। તો શું કહે છે રાજીવ કે હા, જો, પશ્ય એટલે જો, એસ એટલે આ, વૃક્ષ એટલે વૃક્ષ, મયા એટલે મેં, રોપિત એટલે રોપેલું, અસ્તિ એટલે છે। તો શું કહે છે, હા જો આ વૃક્ષ મેં રોપેલું છે। અનિલ, ઉત્તમમ એટલે કે વધારે સારું, ક્યાં તો ઉત્તમ, તહી એટલે ત્યારે, ભવાન એટલે આપ, ગૃહ કદા ગચ્છતી, તો ઘરે, કદા એટલે ક્યારે, ગચ્છતી એટલે જાય છે। તો અનિલ શું કહે છે કે ઉત્તમ, ત્યારે આપ ઘરે ક્યારે જાઓ છો એમ પૂછે છે। રાજીવ, અહમ સાયં પચવાદને ગૃહમ ગચ્છામિ। તો રાજીવ શું કહે છે, અહમ એટલે હું, સાયં એટલે સાંજે, પચવાદને એટલે પાંચ વાગે, ગૃહમ એટલે ઘરે, ગચ્છામી એટલે જાઉં છું। તો શું કહે છે કે હું સાંજે પાંચ વાગ્યે ઘરે જાઉં છું, ગચ્છામી એટલે જાઉં છું। તો અહીં જે છે, સા એટલે સાંજે થાય, પચવાદને એટલે પાંચ, ગૃહ એટલે ઘરે, ગચ્છામી એટલે જાઉં છું, કે હું સાંજે પાંચ વાગે ઘરે જાઉં છું। તો અનિલ, ભવત વિદ્યાલય નનું સુંદર અસ્તિ। તો અનિલ શું કહે છે, ભવત એટલે આપની, વિદ્યાલય એટલે વિદ્યાલય, નનું એટલે ખરે, સુંદર એટલે સુંદર, અસ્તિ એટલે છે। તો શું કહે છે અનિલ, આપની વિદ્યાલય ખરેખર સુંદર છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાષાંતર જોઈશું। અનિલ, રાજીવ, મમ વર્ગખંડ પ્રાર્થના ખંડ સમીપે એવમ અસ્તિ, એટલે શું થાય કે રાજીવ, મારો વર્ગખંડ પ્રાર્થના ખંડની નજીકમાં જ છે। અનિલ, આપના વર્ગ શિક્ષક કોણ છે? તો રાજીવ, હર્ષા મહોદયા મારા વર્ગ શિક્ષક છે, તે સંસ્કૃત ભણાવે છે। અનિલ, આપની વિદ્યાલયમાં પુસ્તકાલય છે? તો શું એ પ્રશ્ન કરે છે કે શું આપની વિદ્યાલયમાં પુસ્તકાલય છે? તો રાજીવ, હા, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું, મારી વિદ્યાલયમાં વિશાળ રમતનું મેદાન પણ છે, રિસેસમાં હું ત્યાં રમું છું। અનિલ, અરે આપની વિદ્યાલયમાં રમણીય બગીચો પણ છે? રાજીવ, માત્ર બગીચો નથી, બગીચામાં ઔષધ બાગ પણ છે। અનિલ, શું આપે રોપેલું વૃક્ષ પણ છે? તો રાજીવ, હા જો આ વૃક્ષ મેં રોપેલું છે। તો અનિલ, ઉત્તમ, ત્યારે આપ ઘરે ક્યારે જાઓ છો? તો રાજીવ કહે, હું સાંજે પાંચ વાગ્યે ઘરે જાઉં છું। અનિલ, આપની વિદ્યાલય ખરેખર સુંદર છે। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ફરીથી એકવાર ભાષાંતર જોઈશું। તો જોઈએ, રાજીવ, જો અનિલ, આ મારી વિદ્યાલય છે, મારી વિદ્યાલય સુંદર છે। અનિલ, સાચું, વિદ્યાલય વિશાળ પણ છે। રાજીવ, હું દરરોજ વિદ્યાલયમાં જાઉં છું। અનિલ, વિદ્યાલયની શરૂઆત ક્યારે થાય છે? રાજીવ, મારા વિદ્યાલયની શરૂઆત 11 વાગે થાય છે, શરૂઆતમાં હું પ્રાર્થનાખંડમાં જાઉં છું, ત્યાં હું પ્રાર્થના કરું છું। અનિલ, આપનો વર્ગખંડ ક્યાં છે? તો રાજીવ, મારો વર્ગખંડ પ્રાર્થનાખંડની નજીકમાં જ છે। અનિલ, આપના વર્ગ શિક્ષક કોણ છે? રાજીવ, હર્ષા મહોદયા મારા વર્ગ શિક્ષક છે, તે સંસ્કૃત ભણાવે છે। અનિલ,
आपनी विद्यालय में पुस्तकालय छे? तई प्रश्न शुं आपनी विद्यालय में पुस्तकालय छे? राजीव, हाँ हूँ पुस्तकालय में पुस्तक वाँचु छू। मारी विद्यालय में विशाल रमतनु मैदान पण छे। रिसेसना समये हूँ त्यां रमू छू। अनिल, अरे आपने विद्यालय में रमणीय उद्यान पण छे? राजीव, मात्र उद्यान ज नथी, उद्यान में औषध बाग पण छे। अनिल, शुं आपे रोपेलू वृक्ष पण छे? तो राजीव, हाँ जो आ मैं रोपेलू वृक्ष छे। अनिल, वधारे सारू, त्यारे आप घरे क्यारे जाओ छो? तो राजीव, हूँ सांजे 5 वागे घरे जाऊँ छू। अनिल, आपने विद्यालय खरेखर सुंदर छे। तो विद्यार्थी मित्रों, हवे आपणे पाठનું ભાષાંતર જોયું, તો પાઠનું તમારે વાંચન કરવાનું રહેશે, ભાષાંતર પાકું કરવાનું રહેશે। તો હવે આપણે જોઈએ શબ્દાર્થ। પશ્ય એટલે જો, એસ એટલે આ, અસ્તિ એટલે છે, આરંભ એટલે શરૂઆત, આ ગચ્છામિ એટલે આવું છું, કદા એટલે ક્યારે, મમ એટલે મારું, ગચ્છામિ એટલે જાઉં છું, કુત્ર એટલે ક્યાં, ક્રીડા કણકમ એટલે રમતનું મેદાન, એવમ શબ્દનો અર્થ થાય છે, જ નનું એટલે ખરેખર, અહો એટલે અરે રે, એ આશ્ચર્ય દર્શાવવા માટે થાય છે, ભવતી એટલે થાય છે, તહી એટલે તો, રોપિત એટલે પાવેલું, ત્યાં તો રોપેલું, પાઠયતી એટલે ભણાવે છે। તો આ પ્રમાણે શબ્દાર્થ આવશે। હવે આપણે પાઠનું સ્વાધ્યાય જોઈશું। તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો। તો જોઈએ ઉચ્ચારણ કરવાનું છે। વિદ્યાલય, પ્રતિદિનમ, આ ગચ્છામિ, આરંભ, પ્રાર્થનાખંડ, વર્ગખંડ, ક્રીડાકણકમ, ઉદ્યાનમ અને ઉત્તમમ। પ્રશ્ન નંબર 2 જોઈએ। એકમના આધારે નીચે આપેલા વાક્યો સુધારીને ફરીથી લખો। તો જોઈએ નંબર 1, અનિલસ્ય વિદ્યાલય સુંદરમ અસ્તિ, એને આપણે સુધારવાના છે અને ફરીથી લખવાના છે। તો શું આવશે? અનિલસ્ય વિદ્યાલય સુંદર અસ્તિ। અહીં મની જગ્યાએ જે છે આવા વિરામ ચિહ્ન આવશે, એટલે બે ટપકા અહીં આવશે મની જગ્યાએ। તો શું થશે? અનિલસ્ય વિદ્યાલય સુંદરમ અસ્તિ। પછી જોઈએ નંબર 2, વિદ્યાલયે ક્રીડાકણકમ અસ્તિ, તો શું આવશે? વિદ્યાલયે ક્રીડાકણકમ અસ્તિ, અહીં બે જે ટપકા આપેલા છે એની જગ્યાએ મ આવશે। તો જોઈએ વિદ્યાલયે ક્રીડાકણકમ અસ્તિ, આ પ્રમાણે અહીં વાક્ય આવશે। પછી નંબર 3, રાજીવ પુસ્તકાલયે ક્રીડતિ, તો શું થશે? રાજીવ પુસ્તકાલયે પઠતી, અહીંયા જે છે આપેલું છે કે રાજીવ પુસ્તકાલયમાં રમે છે, તો પુસ્તકાલયમાં રમવાનું ન હોય, રમતના મેદાનમાં રમવાનું હોય છે, એટલે આ વાક્ય ખોટું છે। તો શું આવશે? રાજીવ પુસ્તકાલયે પઠતી, ક્રીડતીની જગ્યાએ પઠતી આવશે, એટલે કે વાંચે છે। નંબર 4, ક્રીડાકણકે રાજીવ પઠતી, તો રમતના મેદાનમાં જઈને કોઈ વાંચે, પઠતી એટલે વાંચવું, કે રમતના મેદાનમાં જઈને રાજીવ રમે છે, એટલે અહીંયા આવશે કે ક્રીડાકણકે રાજીવ ક્રીડતી। આ જે વાક્યો છે એમાં ક્રિયાપદ જે છે એને ઓલ્ટોનેટ કરવાનું છે। તો જોઈએ ક્રીડાકણકે રાજીવ ક્રીડતી આવશે। પછી જોઈએ નંબર 5, રાજીવ 9 વાદને વિદ્યાલયમ ગચ્છતિ, તો શું આવશે? અહીં રાજીવ 9 વાગ્યે વિદ્યાલયમાં જાય છે। તો જોઈએ રાજીવ 9 વાદને વિદ્યાલયે ગચ્છતિ, તો આ પ્રમાણે અહીં વાક્યો થશે। તો વિદ્યાર્થી મિત્રો, પછી આપણે પ્રશ્ન નંબર 3 જોઈએ। નીચેના વાક્યોને સુંદર સંસ્કૃતમાં અનુવાદ કરો। તો અહીં જે ગુજરાતી વાક્યો આપેલા છે એને આપણે સંસ્કૃત ભાષામાં કરવાના છે। તો જોઈએ, આ મારી શાળા છે, તો અહીંયા શું આવશે? કે એસ મમ વિદ્યાલય અસ્તિ, શું આવશે? એસ મમ વિદ્યાલય અસ્તિ। પછી નંબર 2, મારી શાળા સુંદર છે, તો મમ વિદ્યાલય સુંદર અસ્તિ। પછી નંબર 3, શાળા 11 વાગે શરૂ થાય છે, તો વિદ્યાલય આરંભ્ય 11 વાદને ભવતી।
નંબર ચાર, શાળામાં પુસ્તકાલય છે તો વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ. પછી નંબર પાંચ, હું રિસેસમાં મેદાનમાં રમું છું તો અહમ વિરામ સમયે ક્રીડા કણકે ખેલા મી. તો આ પ્રમાણે અહીં વાક્યો આવશે. પછી પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો જોઈએ, નંબર એક, રાજીવ ખાલી જગ્યા વાદને ગૃહ ગચ્છતી. તો અહીં કૌંસમાં જે બે શબ્દો આપેલા છે એ આપણે યોગ્ય શબ્દ મૂકવાના છે. એકાદશ યા તો પચ, શું આવશે? રાજીવ કેટલા વાગે ઘરે જાય છે? તો પચ, એટલે અહીં આવશે કે પાંચ વાગે ઘરે જાય છે. મમ વિદ્યાલય ખાલી જગ્યા અસ્તી, અહીં સુંદર એટલે સુંદર, લઘુ એટલે નાની. તો અહીંયા આપણે સુંદર શબ્દ આવેલો છે એટલે અહીં શું આવશે? સુંદર અસ્તી. મમ વિદ્યાલય સુંદર અસ્તી. અહમ પ્રતિદિનમ ખાલી જગ્યા ગચ્છામિ, કે હું દરરોજ ખાલી જગ્યાએ જાઉં છું. વિમાનયાનમ એટલે કે વિમાનમાં, કે તો વિદ્યાલયમ એટલે વિદ્યાલય આવશે. વિદ્યાલયમાં જાઉં છું, કે હું દરરોજ વિદ્યાલયમાં જાઉં છું. રાજીવ ખાલી જગ્યા પુસ્તકમ પઠતી, ક્રીડા ગણકે ક્યાં તો પુસ્તકાલય, કે ક્રીડા ગણકેમાં રમવાનું હોય, પુસ્તકાલયમાં પુસ્તક વાંચવાના હોય છે, એટલે શું આવશે? રાજીવ પુસ્તકાલયે પુસ્તકમ પઠતી. તો આ પ્રમાણે અહીં ખાલી જગ્યામાં જવાબ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠનું સ્વાધ્યાય જોયું, તો સ્વાધ્યાય જે છે એ તમારે તમારી નોટબુકમાં નોંધ કરવાનું રહેશે. અને વિદ્યાર્થી મિત્રો, પાઠનું ભાષાંતર, પાઠનું વાંચન તમારે કરવાનું રહેશે, અને સ્વાધ્યાયના પ્રશ્નોનું પણ તમારે વાંચન કરવાનું રહેશે. તો અસ્તુ.